બનાસકાંઠામાં એવા પણ ગામડા છે કે જ્યાં 20 વર્ષથી રોડની સમસ્યાથી પરેશાન છે. વડગામ તાલુકાના જલોત્રા ગામથી સિસરાણા ગામ સુધીનો 11 કિલોમીટરનો રોડ 20 વર્ષથી ખરાબ છે. 20 વર્ષમાં ભાજપ કોંગ્રેસ અપક્ષના ધારાસભ્યો વચનો આપી ગયા, પરંતુ સમસ્યા ઠેરની ઠેર છે. લોકોની સુખાકારી માટે 20 ગામના લોકો મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીને રોડ માટે વર્ષોથી રજૂઆત કરતા હતા, પરંતુ લોકોની રજૂઆતની જાણે સરકારને અથવા વહીવટીતંત્રને પણ દરકાર ન હોય તેમ છેલ્લા 20 વર્ષથી જલોત્રાથી સિસરાણા ગામ સુધીના 11 કિમી રોડને લઈ 20 ગામના લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ આ લોકોનું કોઈએ સાંભળ્યું નથી. કોંગ્રેસ અને ભાજપ પક્ષના ધારાસભ્યો પણ વોટ માટે ઠાલા વચનો આપીને ગયા, પરંતુ આ રોડની હાલત છેલ્લા 20 વર્ષથી ઠેરની ઠેર છે અને લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. ખરેખર આ રસ્તો છેલ્લા 25 વર્ષથી આ રિપેર કર્યા પછી હજુ સુધી કંઈ કોઈ તાજતું નથી. આ રસ્તો ઘણો જ ખરાબ છે. કંઈક જણાવે ઘણી મુશ્કેલીઓ પડતી હોય સાહેબ, પણ એ જલ્દી કામ થાય એવું અમે બધા અપેક્ષા રાખીએ છીએ આપને. તકલીફો પડે, તકલીફો એટલે સાહેબ અત્યારે અહીંથી 3 કિલોમીટર જવું પણ મુશ્કેલ જ છે સાહેબ. પરિસ્થિતિ ઘણી ખાડા ખડિયા આ તે બધું ઘણું મુશ્કેલ જ છે. આ રોડ લગભગ 11 કિલોમીટરનો સિસરાણાથી જલોત્રામાં 5-6 ગામ આવી જાય છે લગભગ, અને રોડ ખૂબ ખરાબ પરિસ્થિતિમાં છે. ખૂબ લગભગ છેલ્લા 15-1 વર્ષથી તો કામ થયું જ નથી બરાબર, ને થયું છે તો પણ સારું થયું નહોતું. એના લીધે રોડ 12 મહિના રહીને તૂટી ગયો હતો, પણ તારમાં 10-12 વર્ષથી તો એકદમ લગભગ બિસ્માર હાલતમાં રોડ છે. એટલે વાહનોને પણ માણસોને પણ તકલીફ પડે છે. એમાં મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, અમારા એમએલએ ભાઈ મેવાણીભાઈ, એમને પણ રજૂઆતો કરી છે, તો એનો કોઈ ઉકેલ આવતો નથી. એટલે મારી એવી માગણી છે કે આ લોકોની ખૂબ ખરાબ પરિસ્થિતિ છે, ચાલવાવાળાઓની, વાહનોની, લોકોની, એટલે ખૂબ રસ લઈ અને સરકારશ્રી અને નીતિન પટેલ સાહેબ તાત્કાલિક રોડ શરૂ કરાવી, થોડો પહોળો કરાવીને, સારો કરાવીને કામ પૂરું કરે એવી આશા. જલોત્રાથી સિસરાણા સુધીના 11 કિલોમીટરનો માર્ગ એટલી હદે બિસ્માર બન્યો છે કે વાહન ચાલકોની અને સ્થાનિકોની મુશ્કેલીઓનો પાર નથી. 2-3 એવા કિસ્સા પણ બન્યા છે કે જેમાં ડિલિવરી માટે લઈ જતી પ્રસૂતાને આ રોડમાં પડેલા ખાડાઓને કારણે રોડ ઉપર જ પ્રસૂતિ થઈ હોવાના બનાવો પણ બન્યા છે. ત્યારે આવા ગંભીર બનાવોને લઈ લોકોએ પણ રજૂઆત કરી છે, પરંતુ વહીવટીતંત્ર અને સરકાર આ 20 ગામ પ્રત્યે દુર્લક્ષતા રાખતા હોય તેમ આ લોકોની કોઈ પણ પ્રકારની દરકાર લેતા નથી. મારા પત્નીને હું જલોત્રા દવાખાને લઈ જતી વખત ઝાકરિયા ટેબા વણસોલથી 1 કિલોમીટર છેટા ખાડા ખડિયાના કારણથી રસ્તામાં દિલાવેરી થઈ જતાં અમે સરકારને રજૂઆત કરતા, તે સતત સિસરાણાથી જલોત્રા સુધી 11 કિલોમીટર રોડ છે એ થતો નથી. અમે ગાંધી પરિવાર તરફથી ચાલશું અને ચૂંટણીનો બહિષ્કાર કરશું. આ રોડ ઉપર વાહન ચાલકોને 3 કિલોમીટર પસાર કરતા 15 મિનિટ લાગે છે, એટલી હદે રોડ ખરાબ થઈ ગયો છે. 20 વર્ષ પહેલાં માત્ર આ રોડનું કામ કરાયું હતું, અને એ પણ એટલી હદે ખરાબ કરાયું હતું કે 12 માસમાં જ રોડ તૂટી ગયો અને ખરાબ થઈ ગયો. ત્યારબાદ વારંવારની રજૂઆતો છતાં આ રોડનું કામ થયું ન હતું. ખેડૂતો, વાહન ચાલકો અને ખેતી માટે પસાર થતા વાહનો, દૂધના ટેન્કર પણ આ રોડ ઉપરથી પસાર થાય છે અને અનેકવાર તકલીફો સર્જાય છે, પરંતુ વહીવટી તંત્રને લોકોની દરકાર નથી. આ રસ્તાઓ માટે તો અનેકવિધ રજૂઓ થઈ છે. જલોત્રાથી સિસરાણા 10 કિલોમીટર એવો બિસ્માર રસ્તો છે કે જ્યાં લોકો ચાલી શકતા નહીં. એક બાજુ વણસોલનું ગામમાં ગટરનું પાણી રોડ ઉપર હેડે, મોટેટાની ગટરનું પાણી રોડ ઉપર હેડે, ખાડા ખડિયા તો એટલા બધા છે કે લોકો ત્રાહિમામ થઈ ગયા છે. અનેકવિધ રજૂઆતો સરકારમાં કરી છે. મુખ્યમંત્રીને 2016થી પત્રવ્યવહાર ચાલુ છે. માનનીય હરિભાઈ ચૌધરી ગૃહમંત્રી એ વખત પણ રજૂઆતો કરી હતી. ભરતસિંહ ડાભી, પ્રબોધભાઈ પટેલ ધારાસભ્ય, અનેક આગેવાન રજૂઆત કરી છે, પણ આ સરકાર આ વાતને કોઈ ધ્યાનમાં લેતી નથી. આ ગ્રામીણ વિસ્તારના રસ્તા છે. અમારા ગામથી વણસોલથી વરણાવાડા, વણસોલથી મજાતપુરના રસ્તા પણ થયા નથી, અને જે છે એ બિસ્માર છે. સરકાર આ બાબતો તાત્કાલિક કરવું જોઈએ એવું ગામ લોકોની માગણી છે. સિસરાણા સુધીના રોડ છે. અમે આ સિસરાણા આ રોડ માટે 25 વર્ષ પહેલાં ફેવર થયેલો હતો, પણ ફેવરમાં કોમ સારું થયું નહોતું. અને છેલ્લા 10 વર્ષથી તો એટલી બધી તકલીફ છે આ રોડની કે રોડ ઉપર થઈને ચાલવું એ પણ ઘણી મુશ્કેલી છે. અને મારે ન કહેવું જોઈએ પણ કહું તો ઘણી વખતે કાચી ડિલિવરીઓ થઈ ગઈ છે આ રોડના કારણે. એટલે અમારું રજૂઆતો પણ અમે ઘણી કરી છે. ગાંધીનગર સુધી નીતિનભાઈ, આપણા નાયબ મુખ્યમંત્રી સાહેબ સુધી અમે રજૂઆતો થયેલી છે, અને એની ફાઇલ પણ અમારી પાસે એટલી છે ને કે આપ તમે વિચારો એટલે એટલી ફાઇલે મોટી થઈ છે. પણ અમારી અનેક રજૂઆતો સતત પણ આ કોમ કેમ થતું નથી અમને ખ્યાલ આવતો નથી. એટલે સત્વરે આ કોમ થાય અને આ રોડનું કોમ ઝડપી બને અને સારું બને એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને
આ અમે પણ તમને આ માટે વિનંતી કરીએ છીએ કે તમે પણ આ બાબતે રજૂઆત કરજો અને ઓમો સત્વરે ઝડપી કોમ થાય એવી તમે પણ એક ભલામણ કરી અને મદદ કરજો એવી અમે તમારી પાસે પણ એક આશા રાખીએ છીએ। વડગામ તાલુકામાં ભાજપ કોંગ્રેસ અને અપક્ષના ધારાસભ્યો સત્તા સ્થાને બેસી ગયા। લોકોને માત્ર રોડ માટે ઠાલા વચનો આપ્યા, પરંતુ આ રોડનું કામ છેલ્લા 20 વર્ષથી થયું નથી, તેને લઈ લોકો પરેશાન છે। રોડ ઉપર ખાડા પડી જવાના કારણે ચોમાસામાં અને સામાન્ય દિવસોમાં પણ પાણી ભરાઈ જાય છે, જેને લઈ ગ્રામજનો અને વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા છે। હવે આ વિસ્તારના લોકોની સહનશીલતાનો અંત આવ્યો છે અને આગામી સમયમાં આ માર્ગને પગલે લોકો આંદોલનના માર્ગે જાય તેવા એધાણ વર્તાઈ રહ્યા છે।